રાજકોટમાં પોલીસ ફાયરિંગમાં એકનું મોત થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે। એસટી બસ સ્ટેન્ડની પોલીસ ચોકીમાં ફાયરિંગ થયું છે। પીએસઆઈ પીપી ચાવડાની સર્વિસ રિવોલ્વરમાંથી આ ફાયરિંગ થયું છે। રિવોલ્વર સાફ કરતી વખતે ફાયરિંગ થયું। ક્રિકેટની ટિકિટ આપવા આવેલા વ્યક્તિનું ગોળી વાગતા મોત થઈ ચૂક્યું છે। હિમાંશુ ગોહિલ નામનો વ્યક્તિ ટિકિટ આપવા આવ્યો હતો। ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી એસીપી સહિતનો કાફલો ઘટના સ્થળ પર હાલમાં પહોંચી ચૂક્યો છે। एसटी पुलिस चौकी में पीएसआई पीपी चावड़ा जो चौकी इंचार्ज है अने हिमांशु गोहिल नामना व्यक्ति જ્યારે ચોકીમાં હાજર હતા અને આની સર્વિસ રિવોલ્વરથી સર્વિસ પિસ્ટલથી વેપનથી અને ફાયરિંગથી અને ઈજા થઈ છે અને મૃત્યુ થઈ ગઈ છે। મેં અગર પીએસઆઈની બેદરકારી છે તો આને વિરુદ્ધ ચોક્કસ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને ગુના પણ દાખલ કરવામાં આવશે। પીએસઆઈ પીપી ચાવડા દ્વારા પોતાની રિવોલ્વરમાંથી ફાયરિંગ થયાની સામે આવ્યું છે। જો કે હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી છે। હું દ્રશ્યો બતાવવા માંગીશ જે ઘટના અત્યારે બની છે તે બસ સ્ટેશનનો બસ છે અને જ્યાં ટ્રાફિકની અવરજવર પણ એટલી જ જોવા મળે છે। જે લોકો છે આગળ ઊભા દેખાય છે તેની પાછળ જ પોલીસ ચોકી આવેલી છે। હિમાંશુ ગોહિલ નામનો જે શખ્સ છે તે કોઈ કારણોસર પીએસઆઈ ચાવડા પાસે આવેલો અને તેની માથાના ભાગે ગોળી લાગ્યાની હાલ તો અત્યારે વિગતો સામે આવી રહી છે। જો કે ફોરેન્સિક અધિકારી દ્વારા સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરવામાં આવી છે। સવાલ એ છે કે પીએસઆઈ પીપી ચાવડાએ કેમ અહીં રિવોલ્વર સાફ સફાઈ કરવીની જરૂર પડી, કારણ કે જો કહી શકાય પોલીસ મેન્યુઅલના પ્રમાણે અથવા તો તે એકાંતમાં અથવા પોતાના ઘરે કે પછી જે નિયત કરેલી જગ્યા હોય છે ત્યાં જ આ રિવોલ્વર સાફ કરવાની હોય છે। પરંતુ સવાલ એ છે કે પીપી ચાવડા દ્વારા ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી છે કે પછી જે રિવોલ્વર સાફ કરતી વેળાએ જ ફાયરિંગ થયું છે તે તો અત્યારે પ્રશ્નાર્થ થઈ રહ્યો છે। કેમેરામેન માધવ ભટ્ટ સાથે રહીમ લાખાણી, સંદેશ ન્યૂઝ, રાજકોટ।